નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિત વિષયના પ્રકરણ નંબર 5 સમાંતર શ્રેણીના પ્રથમ તાસમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. છેલ્લે આપણે પ્રકરણ નંબર 4 દ્વિઘાત સમીકરણનો અભ્યાસ કર્યો. ત્યારબાદ આગળ આજે આપણે આ પાંચમું પ્રકરણ છે એનો અભ્યાસ કરીશું. પ્રકરણનું નામ છે સમાંતર શ્રેણી. નામ પરથી જે ખ્યાલ આવી જાય કે સમાંતર શ્રેણી કોને કહેવાય, તો આપણી આજુબાજુ એવી ઘણી બધી પેટર્ન તરાહ હોય છે કે જેમાં એક સમાન વધારો કે એક સમાન ઘટાડો થતો હોય, તો ત્યારે આપણે એને સમાંતર ગણીએ છીએ. બરાબર. આજે આપણે પહેલા તો શરૂઆતમાં કેટલાક ઉદાહરણો છે એ જોઈશું, એટલે તરત જ તમને ખ્યાલ આવી જાય કે સમાંતર શ્રેણી કોને કહેવાય. પણ આપણે પ્રકૃતિ તરફ ધ્યાન દોરીએ તો ઘણા એવા ફૂલ હોય, તો એમાં તમે જુઓ તો મધ્યમાં 2 પાંખડી હોય, તો એની પછી 4 પાંખડી હોય, એના પછી 6 પાંખડી હોય, પછી 8, એટલે કે એક સમાન વધારો થતો હોય. અથવા તો ઘણા એવા દાદરાઓ પણ સીડી તમે જોયો હોય કે દાદરા શરૂઆતમાં પકતા હોય, જેમ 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 ઉપર આપણે જઈએ એમાં થોડો ઘટાડો થતો જાય. આવું ક્યાંક આપણે જોયું હોય તો એ દાદરામાં એક સમાન એની લંબાઈમાં કે એની ઊંચાઈમાં ઘટાડો થયો હોય, તો ત્યારે જે પેટર્ન રચાય, એક તરાહ આપણે કહીએ છીએ, એને એક શું કહેવાય, સમાંતર શ્રેણી. બરાબર. તમે ઘણીવાર આવું જોયું હોય. આ સિવાય પણ ઘણા બધા એવા ઉદાહરણો જોયા કે એની અંદર કંઈક સમાંતર શ્રેણી રચાય, એટલે કે એક સમાન કંઈક સંખ્યાનો વધારો થાય છે કે કંઈક ઘટાડો થાય છે, એક સમાન થવો જોઈએ. જેમ કે આપણે એક ઉદાહરણ વ્યવહારુ લઈએ કે એક વિદ્યાર્થી છે એના ગલ્લાની અંદર કંઈક અમુક રોકડ રકમ જમા કરે. તમે નાના હતા ત્યારે માટીનો એક નાનો ગલ્લો છે, એની અંદર તમે પૈસા જમા કરો છો. તો આની અંદર શું થાય કે પહેલા મહિને કદાચ 50 રૂપિયા જમા થયા, પછીના મહિને પણ 50 રૂપિયા જમા થયા, પછીના મહિને પણ 50 રૂપિયા જમા થયા, તો ત્યાં એક સમાન રીતે વધારો થાય, એટલે એને આપણે સમાંતર શ્રેણી કહીએ છીએ. બરાબર. આ સિવાય અન્ય ઘણા બધા એવા ઉદાહરણો છે કે ત્યાં સંખ્યામાં એક પછી બીજા પદમાં એક સમાન સંખ્યાનો વધારો થતો હોય. તો તમે અહીં જોઈ શકો છો કે અહીં સમાંતર શ્રેણીના કેટલાક ઉદાહરણો આપ્યા. ચલો એ જોઈએ એટલે વધારે ખ્યાલ આવે. તો આ પહેલું ઉદાહરણ છે, એમાં તમે જુઓ તો પહેલો પદ છે એમાં 1 આપ્યું, બીજા પદમાં 2, 3, 4, એટલે આ શ્રેણીમાં શું થાય છે કે એક સંખ્યાનો વધારો થાય. શું થાય? એકનો ઉમેરો થાય છે. તો આપણે લખી શકીએ કે એક ઉમેરાય છે, આગળના પદમાં એક ઉમેરાય છે, એટલે એની પછીનું પદ મળે. એ જ રીતે 4 પછીનું પદ કયું હશે? 5, પછીનું પદ 6. તો આ એક સમાંતર શ્રેણી છે એમ કહેવાય. બીજું ઉદાહરણ જો 100, 70, 40, 10, અને આ ટપકા 3 દર્શાવવાનો અર્થ કે હજી આ શ્રેણી આગળ વધેલી છે. બરાબર. તો અહીં તમે જુઓ તો પહેલા પદ પછીના બીજા પદમાં શું ફેર થયો? તો કે 30 નો ઘટાડો થયો. એની પછીનું આ ત્રીજું પદ જો, તેમાં બીજા 30 નો ઘટાડો થયો. એના પછીનું ચોથું પદ જો, તેમાં પણ 30 નો ઘટાડો થયો. એટલે કે ક્રમશઃ આગળના પદમાં તમે જેમ વધો એમ 30 નો ઘટાડો થાય છે. શું થાય છે? 30 નો ઘટાડો થાય છે. એટલે કે આ ઘટાડો છે ને એક સમાન છે. પહેલામાં 30 નો ઘટાડો થાય, પછીનામાં 20 નો ઘટાડો કે 10 નો ઘટાડો થાય, તો એને સમાંતર શ્રેણી નો કહેવાય. પણ શું એક સમાન વધારો થયો તો ઉપરના ઉદાહરણમાં, પછીના ઉદાહરણમાં એક સમાન ઘટાડો થયો. કેટલાનો? 30 નો. તો આપેલ શ્રેણીને સમાંતર શ્રેણી કહેવાય. એ જ રીતે ત્રીજું ઉદાહરણ જોઈએ તો કે -3, -2, -1, 0, 1, 2, 3 એમ અનંત. એટલે કે આ પછીના પદમાં તમે જાઓ તો એકનો વધારો થયો. વધે એટલે -2 આવે, -2 માં +1 ઉમેરો એટલે -1, -1 માં +1 ઉમેરો એટલે 0, 0 માં 1 ઉમેરો એટલે 1, 1 માં 1 ઉમેરો એટલે 2. એટલે આમાં શું થાય છે? દરેક પદમાં એકનો વધારો થાય છે. તો આપેલ શ્રેણી છે એને સમાંતર શ્રેણી કહેવાય. તો આ 3 ઉદાહરણનો અભ્યાસ કર્યો એટલે તમને ખ્યાલ આવી ગયો કે કોઈ પણ શ્રેણી હોય, સંખ્યાઓ ઘણા બધા પદ આપેલાને આપણે શ્રેણી કહીએ, તો કોઈ પણ શ્રેણીની અંદર કોઈ નિશ્ચિત સંખ્યા હોય, એનો સમાન વધારો થાય કે ઘટાડો થાય,
તો એને આપણે સમાંતર શ્રેણી કહીએ છીએ. અહીં આપણને વ્યાખ્યા આપી સમાંતર શ્રેણીની કે જેમાં પ્રથમ પદ સિવાયના પ્રત્યેક પદ આગળ, બરાબર, પ્રથમ પદ સિવાયનું જે બીજું પદ હોય એ પ્રથમ પદ સિવાયના પ્રત્યેક પદની આગળના પદમાં નિશ્ચિત સંખ્યા ઉમેરી મેળવી શકાય તેવી સંખ્યાઓની યાદી એ સમાંતર શ્રેણી છે. ઇન શોર્ટ આપણે અગાઉ કહ્યું કે પ્રથમ પદમાં આગળ એક સમાન વધારો કે એક સમાન ઘટાડો થાય ત્યારે રસાતી આખી સંખ્યાઓની યાદી કે સંખ્યાની શ્રેણી એને આપણે સમાંતર શ્રેણી કહી શકીએ. બરાબર. તો વ્યાખ્યા ખૂબ સરળ છે. આગળ શું કીધું છે કે આની અંદર જે વધારો કે ઘટાડો થાય એને આપણે સામાન્ય તફાવત કહીએ કે પહેલી સંખ્યામાંથી બીજી સંખ્યા પણ એમાં શું ફેર થયો, તો એમાં કેટલા ઉમેર્યા, કેટલા બાદ કર્યા, એને આપણે સામાન્ય તફાવત કહીએ. તો એ સામાન્ય તફાવત હોય ને શ્રેણીમાં, એ તફાવત ધન, ઋણ કે શૂન્ય હોઈ શકે. જો આ પહેલી ઉદાહરણ આપણે પહેલું જોયું એમાં જો એક એકનો વધારો થયો એટલે કે એ તફાવત કેવો હતો, ધન હતો. પછીનામાં 30 નો ઘટાડો થયો એટલે તફાવત કેવો કહેવાય, ઋણ કહેવાય. અને અમુક એવી પણ શ્રેણી આપી હોય, જો આપણે એક એક્સ્ટ્રા ઉદાહરણ જોઈએ કે 1 આમ અનંત સુધી 1 એવું લખેલું હોય તો શું આને સમાંતર શ્રેણી કહેવાય? હા કહેવાય. આ નિયમ પ્રમાણે તફાવત જો શૂન્ય હોય એટલે કે 1 માં 1 ઉમેરીએ, શૂન્ય ઉમેરીએ તો 1, એમાં શૂન્ય ઉમેરીએ તો 1, હજી આમાં શૂન્ય ઉમેરીએ તો 1, એટલે કે એમાં તફાવત શૂન્ય હોય એટલે એ સંખ્યા વારંવાર આવતી હોય તો એને પણ આપણે સમાંતર શ્રેણી કહી શકીએ. તો અહીં કેટલાક ઉદાહરણો તમને આપ્યા છે કે એમાં આગળ ક્રમિક રીતે સમાન સંખ્યાનો વધારો થતો હોય કે સમાન ઘટાડો થતો હોય કે તફાવત શૂન્ય હોય એટલે કે આ રીતની શ્રેણી હોય તો એને આપણે સમાંતર શ્રેણી કહી શકીએ. ચાલો આગળ થોડી માહિતી આપણે જે યાદ રાખવા જેવી છે. આ પાઠની અંદર પ્રકરણમાં ઘણીવાર ટૂંકા એક ગુણના પહેલા વિભાગની અંદર એવા પ્રશ્નો હોય કે એની અંદર આવા માહિતીમાંથી પ્રશ્ન પૂછાતો હોય તો એના માટે આટલી માહિતી આપણે યાદ રાખવા જેવી છે. તો જોઈએ માહિતી પહેલી તો કે કોઈ પણ સમાંતર શ્રેણીમાં ઉદાહરણો જોયા એ સમાંતર શ્રેણીમાં પ્રથમ પદ હોય તો પ્રથમ પદને a1, એ જ રીતે બીજું પદ હોય તો એને a2, ત્રીજું પદ હોય તો એને a3, ચોથું પદ હોય તો a4, એમ nમું પદ હોય તો એ nમા પદને an વડે દર્શાવાય. બરાબર. એટલે કે જો આ કોઈ શ્રેણી છે એને આપણે શું a1, a2, a3 up to an એ રીતે પણ લખી શકીએ. એટલે ખબર પડી a1 1 છે, a2 એટલે બીજું પદ 2 છે, a3 એટલે ત્રીજું પદ 3 છે. બરાબર. એટલે કે કોઈ પણ શ્રેણીને આપણે જાણતા ન હોય તો એને આપણે a1, a2, a3 up to an કહી શકીએ. બરાબર. એટલે કે ટૂંકમાં પ્રથમ પદને an વડે દર્શાવાય, બીજા પદને a2 વડે દર્શાવાય અને nમું પદ હોય આપણને ખ્યાલ નથી તો એ પદને આપણે an વડે દર્શાવીએ છીએ. આગળ સામાન્ય તફાવતને b વડે દર્શાવાય એટલે કે જે વધારો કે એક સમાન ઘટાડો થતો હોય એને d વડે દર્શાવાય. બીજી શ્રેણીમાં 30 નો ઘટાડો થાય તો જે આ 30 છે એને d કહેવાય એટલે કે સામાન્ય તફાવત કહેવાય. પહેલી શ્રેણીમાં 1 નો વધારો થાય તો 1 છે એને સામાન્ય તફાવત કહેવાય. એટલે કે સરખો વધારો કે સરખો ઘટાડો કે એક સમાન રહેતું હોય તો એને સામાન્ય તફાવત. જો આ શ્રેણીનો d શું થાય ખબર? આ શ્રેણીનો તો કે એક શૂન્યનો વધારો થાય તો આનો તફાવત શૂન્ય થયો. એટલે કે જે તફાવત હોય ને d વડે દર્શાવાય. આગળ કોઈ પણ સમાંતર શ્રેણી હોય, કોઈ પણ સમાંતર શ્રેણી, આ જે ચાર ઉદાહરણો આપણે લીધા એક એક્સ્ટ્રા ને 3 ઉદાહરણો, એવી કોઈ પણ સમાંતર શ્રેણી હોય તો એ સમાંતર શ્રેણીમાં આવડો આજો ખાસ યાદ રાખજો a2 a1 એટલે શું? a2 a1 એટલે શું? તો કે બીજું પદ માઈનસ પ્રથમ પદ એના બરાબર a3 a2 એટલે કે ત્રીજા પદમાંથી બીજું પદ. એ જ રીતે ચોથા પદમાંથી ત્રીજું. જો આ આપણે શ્રેણી રચી a1 a2 a3 a4 આપણે લખીએ તો બીજામાંથી પહેલું બાદ કરીએ એટલું જ ત્રીજામાંથી બીજું, એટલું જ ચોથામાંથી ત્રીજું બાદ કરીએ. આ બધા જ પદોનો જે બાદબાકી કરીએ એ કેટલો હોય? સામાન્ય તફાવત d. એટલે કે બીજા પદમાંથી પહેલું બાદ કરીએ ને એ જવાબ d આવે ને
એટલો જ જવાબ ત્રીજા પદમાંથી બીજું બાદ કરીએ તો મળે. એટલો જ કોઈ પણ પદ a n હોય, n પદો હોય, તો એ છેલ્લું પદ હોય એમાંથી એની આગળનું પદ a n - 1 બાદ કરો એટલે b જવાબ આવે. એટલે કે તફાવત સમાન રહે. હાવ ટૂંકમાં વાત કરી આ પદને સમજાવી તો કોઈ પણ સમાંતર શ્રેણી હોય ને એનો તમે તફાવત મેળવો ને d તો એ એક સમાન રહે. આપણે એક ઉદાહરણ જોઈએ. ઉદાહરણ 1 2 3 4 શ્રેણી છે ને આમાં આપણે a2 - a1 મેળવીએ. ચાલો a2 - a1 a2 શું છે અહીંયા 2 a1 શું છે તો કે 1 2 માંથી 1 બાદ કરો તો શું જવાબ આવે 1. આપણે a2 - a1 મેળવ્યું. હવે આપણે a3 - a2 મેળવીએ. શું મેળવીએ a3 - a2 a3 શું છે 3 a2 શું છે 2 3 માંથી 2 ગયા તો 1. હજી તમે a4 - a3 કરો તો 4 માંથી 3 તોય જવાબ 1 આવે. એટલે કે હવે તમને સમજાઈ ગયું. બીજામાંથી પહેલું બાદ કરો કે ત્રીજા પદમાંથી બીજું પદ બાદ કરો કે ચોથા પદમાંથી ત્રીજું પદ બાદ કરો. જો એ સમાંતર શ્રેણી હોય તેનો જે તફાવત હોય ને એક સમાન મળે. કેવો મળે એક સમાન મળે. બરાબર. તો આ એવું કહેવા માંગે. આગળ જો પ્રથમ પદ a અને તફાવત d હોય કોઈ પણ શ્રેણી હોય એના પહેલું પદને ઘણીવાર a1 અથવા તો પહેલા પદને a પણ કહે છે. બરાબર. કે જો પ્રથમ પદ a અને તફાવત d હોય તો a વત્તા d a વત્તા 2d એટલે કે અને a વત્તા 3d વત્તા અનંત સુધી એ સમાંતર શ્રેણી દર્શાવે. એટલે કે તમને કોઈ પ્રથમ પદ આપી દે કે એક શ્રેણી છે ને એનું પહેલું પદ ધારો કે 1 છે અને એનો તફાવત આપી દે કે એમાં 1 નો વધારો થાય તો એના ઉપરથી તમે આખી શ્રેણી બનાવી શકો. તમને પહેલું પદ આપી દે તફાવત આપી દે તો પહેલું પદ એ આપી દીધું હોય એની અંદર તમે તફાવત ઉમેરો એટલે શું મળે બીજું પદ મળે. આ બીજા પદમાં હજી એક તફાવત ઉમેરો એટલે કે a વત્તા d માં તફાવત d ઉમેરો તો d ને d કેટલા થઈ જાય 2d તો ત્રીજું પદ મળે. આ ત્રીજા પદમાં હજી d ઉમેરો તફાવત ઉમેરો એટલે કે d આની અંદર ઉમેરી તો 2d ને d કેટલા થઈ જાય 3d. પછી આગળનું પદ a વત્તા 4d આવે કે નહીં. તો એ પહેલું પદ આપેલું હોય તફાવત આપેલો હોય તો તમે આ રીતે આખી શ્રેણી બનાવી શકો. શું બનાવી શકો શ્રેણી. હું એમ કહું કે એક ભાઈ છે એક દાદરાની નીચેનો દાદરો છે એ 5 ફૂટનો બનાવે, પછીનો દાદરો છે એ 4 ફૂટનો, પછીનો દાદરો 3 ફૂટનો. તો તમે આગળના દાદરાઓની લંબાઈ છેલ્લે મેળવી શકો ને કે ક્રમશઃ ઘટતી જાય. અથવા તો એમ કહો કે એક ભાઈ દાદરો 5 ફૂટનો બનાવે પછી 1 ફૂટની લંબાઈ ઘટાડતો જાય તો તમે આગળના આખા દાદરાઓની લંબાઈ મેળવી શકો ને કે 4 3 2 1 એ રીતે મેળવી શકો. છેલ્લે શૂન્ય. તો તમને જ્યારે પ્રથમ પદ આપેલું હોય અને તફાવત આપ્યો હોય તમે એના પરથી શ્રેણી બનાવી શકો. એટલે કાંઈ શું કીધું કે સમાંતર શ્રેણી દર્શાવે અને આને સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ કહેવાય. કોને આ દર્શાવ્યું ને આપણે આને સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ કહેવાય. આગળ સમાંતર શ્રેણીના બે પ્રકાર છે. પહેલો પ્રકાર છે શાંત સમાંતર શ્રેણી. એટલે કે સમાંતર શ્રેણી શાંત એટલે શું? હવે શાંત હોય એટલે શાંત ન કહેવાય. શાંત એટલે એની અંદર જે સંખ્યા હોય ને એ ચોક્કસ હોય અથવા તો ફિક્સ હોય. આપણે હાથી પસંદ તો એની સંખ્યા નિશ્ચિત હોય કે એમાં 5 જ સંખ્યા હોય શ્રેણીમાં કે 15 જ સંખ્યા હોય કે 20 જ સંખ્યા હોય. એટલે કે સંખ્યા ફિક્સ હોય. જે શ્રેણીમાં સંખ્યાનો આંકડો ફિક્સ હોય તેવી શ્રેણીને શાંત સમાંતર શ્રેણી કહેવાય. અને જે શ્રેણીમાં જે અંદર જે સંખ્યા આવેલા પદ આવેલા હોય એ પદની સંખ્યા ફિક્સ નિશ્ચિત ન હોય તો તેવી સમાંતર શ્રેણીને આપણે અનંત સમાંતર શ્રેણી કહીએ છીએ. એના ઉદાહરણ આપણે આપી શકીએ કે શાંત સમાંતર શ્રેણી એટલે કે પદની સંખ્યા ફિક્સ હોય નિશ્ચિત હોય એવી એક શ્રેણીનું ઉદાહરણ આપો તો ઘણાને પ્રશ્ન થાય. તો કે આપણે આજુબાજુ આજે આપણે દાદરાનું ઉદાહરણ જોયું કે દાદરાઓની સંખ્યા ફિક્સ હોય ના લંબાઈમાં ક્રમશઃ એક સમાન ઘટાડો થયો એટલે એની લંબાઈનો કે એની ઊંચાઈનો શ્રેણી કહેવાય. પણ એની સંખ્યા ફિક્સ હોય ને દાદરાની તો એ એક શાંત શ્રેણી છે. એ જ રીતે ફૂલની પાંદડીઓ જુઓ તમે
તો ફરતી 6 પાંદડી હોય પછી 12 પાંદડી એની પછી વધારે પાંદડી હોય અથવા તો મધ્યમાં ઓછી પાંદડી પછી જેમ જેમ બહાર આવે એમ પાંદડીની સંખ્યામાં એક સમાન વધારો થાય. તો ના પણ એ જે પાંદડીઓની સંખ્યામાં એક સમાન વધારો થયો તો એ શાંત સમાંતર શ્રેણી છે. કારણ કે અમુક સંખ્યા પછી એની પાંદડીઓમાં બહુ વધારો ન થાય. અનંત સુધી ફૂલ મોટું થયા કરે છે ના, તો ના જે શ્રેણી રચાણી એને આપણે શાંત શ્રેણી કહીએ. પણ અહીં જે કેટલાક ઉદાહરણો જોયા 1 2 3 4 તો એ અનંત સુધી વિસ્તરાશ કરે, એક વધારતા જાઓ તમે ઉમેરતા જાઓ તો 5 6 7 8 લાખ કરોડ અબજ એમાં અનંત સુધી વધે તો આવી શ્રેણીને કહેવાય અનંત સમાંતર શ્રેણી. તો હવે ખ્યાલ આવી ગયો એ પ્રકારની સમાંતર શ્રેણી હોય. પણ ખાસ આપણે સમાંતર શ્રેણી એટલે શું એની વ્યાખ્યા શીખ્યા. એની અંદર જે તફાવતો છે d એ ધન ઋણ કે શૂન્ય હોય, ખાસ એ યાદ રાખશું. આગળ કોઈ પણ સમાંતર શ્રેણીનું પ્રથમ પદને a1 બીજા પદને a2 અને કોઈ nમું પદ હોય તેને n વડે દર્શાવે અને સામાન્ય તફાવતને d વડે દર્શાવે. તફાવત એટલે શું આપણે શીખી ગયા કે જે વધારો કરીએ કે જેનો ઘટાડો કરીએ એને તફાવત કહેવાય. બરાબર. અને કોઈ પણ સમાંતર શ્રેણીમાં બીજા પદમાંથી પહેલું પદ બાદ કરો કે ત્રીજામાંથી બીજું કે ચોથામાંથી ત્રીજું તો એ તફાવત હંમેશા કેવો રહે? સમાન મળે. આપણે ઉદાહરણમાં જોયું. બરાબર. અને જ્યારે પ્રથમ પદ તમને આપી દે, તફાવત આપી દે તો તમને આખી સમાંતર શ્રેણી બનાવતા આવડી જાય. ચલો આપણે આવા એક ઉદાહરણ જોઈએ થોડાક કે તમને પહેલું પદ આપી દે, તફાવત આપી દે અને એમ કહે કે ચાલો સમાંતર શ્રેણી રચો. આવો પ્રશ્ન પૂછાયો પરીક્ષામાં 1 માર્કમાં કે પ્રથમ પદ એ આપી દે, તફાવત આપે, ચાલો આનાથી રચાતી સમાંતર શ્રેણી જણાવો તો તમને આવડી જાય. ચલો આપણે એક બે ઉદાહરણો જોઈએ. આ કેટલાક ઉદાહરણો આપ્યા છે કે સમાંતર શ્રેણીના અન્ય કેટલાક ઉદાહરણો. એમાં તમને પ્રથમ પદ એ આપી દીધું અને તફાવત આપી દીધો. અહીંયા પ્રમાણે એ આપી દીધો અને તફાવત આપી દીધો. તો આપણે સમાંતર શ્રેણી રચવી હોય તો કઈ રીતે રચાય? તો પહેલું પદ એમનું કોઈ પણ શ્રેણી હોય એમાં પહેલું પદ તો હોય ને, પહેલું પદ 6 એમનું. હવે બીજું પદ મેળવવું હોય તો શું કરવું પડે? એમાં તફાવતને ઉમેરવો પડે એટલે કે a + d થાય. તો a 6 ની અંદર આ d ઉમેરીએ 3 તો 6 ને 3 કેટલા થાય? 9. હવે ત્રીજું પદ મેળવવું છે તો આ ત્રીજું પદ શું હોય? a + 2d. તો a છે 6 અને 2d એટલે કે 2 * d 3 * 2 કેટલા થાય? 6. 6 ને 6 12. અથવા તો હવે ખ્યાલ આવી ગયો કે અહીં 3 નો વધારો થાય એટલે શું આવે? 15 18 એ રીતે અનંત સુધી આવે. ખ્યાલ આવ્યો? એટલે કે આપણે આ રીતે તો સમાંતર શ્રેણી મળી જાય 3 નો ઉમેરો કરીએ પણ એ ખરેખર આવડા સૂત્ર પ્રમાણે વધે છે. તો હવે આપણે સમાંતર શ્રેણી આવડી ગઈ. ચલો અહીંયા એક બીજું ઉદાહરણ આપ્યું કે પહેલું પદ 6 છે અને સામાન્ય તફાવત -3 છે. તો આપણે બીજું પદ મેળવવું કઈ રીતે મળે? બીજું પદ શું થાય? a + d. તો 6 + -3 6 + -3 કેટલા થાય? 3 થવાના. ચલો હજી પછીનું ત્રીજું પદ મેળવવું તો કે a + 2d. આપણે સાદુરૂપ આપીએ a + 2d. ત્રીજું પદ શું થાય આપણે મેળવવું છે. તો a આપણી પાસે છે 6 + 2 * d કેટલું છે આપણી પાસે? -3. 6 વત્તે ઓછે ઓછા અને 2 તેરી 6. 6 માંથી 6 જાય તો 0. પછીનું પદ મેળવવું 0. હજી પછીનું પદ મેળવવું હોય તો પાછું સૂત્ર મૂકો a + 3d. શું મૂકવાનું? a + 3d. એ આપણી પાસે છે 6 + 3 * d આપણી પાસે છે -3. 6 વત્તે ઓછે ઓછા 3 તેરી 9. 6 માંથી -9 બાદ કરો તો -3 એટલે કે -3. આ રીતે તમને આગળ આખી શ્રેણી મળી છે. બરાબર. એટલે કે અહીં શું થાય? આમાં -3 ઉમેરતા જવાનું. એટલે કે 6 પછી -3 આમાં ઉમેરો એટલે 3 મળે. હજી આમાં -3 ઉમેરો 0 થાય. હજી આમાં -3 ઉમેરો તો -3. હજી આમાં વધારે -3 ઉમેરો તો -6. આ રીતે અનંત સુધી શ્રેણી મળે. એટલે પરીક્ષામાં તમને ઘણીવાર આ રીતના પ્રશ્નો પૂછાય. હાલો આગળ ત્રીજું ઉદાહરણ જોઈએ. તો પહેલું પદ છે 1 પછીનો તફાવત 0.1 છે. તો બીજું પદ શું થાય? 1.1. હજી આની અંદર 0.1 ઉમેરી એટલે ત્રીજું પદ મળે 1.2 1.3. આ રીતે આખી શ્રેણી મળે. અને આગળ હજી ઉદાહરણ જોઈએ. પહેલું પદ 0 હોય
અને તફાવત 1.1/2 છે. નવા પ્રકારનું ઉદાહરણ આવ્યું. તો 0 ની અંદર આ ઉમેરીએ તો આગળનું બીજું પદ મળે ને. બીજું પદ મેળવવા શું કરવું પડે? પહેલા પદમાં d ઉમેરવાનું. તો 0 માં ઉમેરો એટલે પોતે આવશે 1.1/2. હાલો ત્રીજું પદ મેળવું તો આની અંદર પાછો d ઉમેરવાનો. જે બીજું પદ મેળવ્યું હોય ને એની અંદર પાછો d ઉમેરવાનો. તો આ દોઢ ની અંદર દોઢ ઉમેરો એટલે શું થશે? 3. હવે પછીનું પદ મેળવ્યું પાછો આમાં ઉમેરવાનું. તો 3 + 1.1/2 તો શું થશે? 4.1/2. હજી એમાં ઉમેરો તો 4 ને 5 ને અડધો ને અડધો 6 થાય ને. એટલે આ રીતે આખી શ્રેણી તમને આવડી જાય. અને છેલ્લું ઉદાહરણ જોઈએ તો કે પહેલું પદ 2 તફાવત 0. એટલે જ્યારે તફાવત 0 હોય તો આપણે ખ્યાલ છે આ રીતે 2 2 2 વારંવાર આવ્યા કરે. તો આ રીતે જ્યારે તમને પ્રથમ પદ આપી દે, તફાવત આપી દે તો તમને આખી શ્રેણી બનાવતા આવડવી જોઈએ. બરાબર? ખૂબ સરળ છે. તો આજના ક્લાસમાં આપણે ખાલી આ જે પ્રારંભિક માહિતી છે એનો અભ્યાસ કર્યો. પ્રકરણ ખૂબ સરળ છે. બરાબર? પણ શ્રેણીની અંદર પ્રથમ પદ કોને કહેવાય, તફાવત કોને કહેવાય, બરાબર, અને આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે કે નહીં એ આપણને ખ્યાલ હોવી જોઈએ. બરાબર? તો આ પ્રકરણ ખૂબ સરળ લાગશે. એટલે આજના ક્લાસમાં ખાલી પ્રારંભિક માહિતી લીધી. હવે પછીના ક્લાસમાં આ પ્રકરણ આધારિત ઘણા બધા દાખલાઓ છે એનો અભ્યાસ કરીશું. તો આજે આટલું રાખીએ છીએ. અસ્તુ. જય હિન્દ.